નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ અને જનમંચ સાથે હું છું કશિશ. જનમંચમાં આજે આપણી સાથે એક એવી હસ્તી ઉપસ્થિત છે જેમના નામની પાછળ સિદ્ધિઓનું લાંબુ લિસ્ટ છે. 30 યર્સ ઓફ વર્ક એક્સપિરિયન્સ અને એમની આ જર્ની ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહી છે. એમની આ જર્ની વિશે જાણવું છે. ટૂંકમાં કહું ને ટુ ધ પોઈન્ટ તો વડાપ્રધાનના કાર્યાલયમાં તેઓ સલાહકાર છે, યુપીએસસીમાં ટોપ રેન્કર, છતાં તેમણે કોર્પોરેટ વર્લ્ડમાં જમ્પ કર્યો, રતન ટાટા સાથે કામ કર્યું, હાર્વર્ડ બિઝનેસ સ્કૂલમાં અભ્યાસ કર્યો અને હાલ હાઇકલ લિમિટેડમાં હેડ ઓફ કોર્પોરેટ અફેર્સ છે. તેમની સિદ્ધિઓ વિશે જાણવું છે, તેમની સફર વિશે જાણવું છે, આજના ભારતમાં તેઓ કેવી રીતના જોઈ રહ્યા છે, તેમના મંતવ્યો શું છે તે જાણવું છે અને તે જાણવા માટે આપણી સાથે ખાસ આજે મંચ પર ખુદ એ હસ્તી ઉપસ્થિત છે, મિસ્ટર ફરહાન પેટીવાલા. સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં ફરહાનજી. દુબઈમાં આપ રહ્યા, યુપીએસસીમાં આપ ટોપ રેન્કર રહ્યા, તેમ છતાં કોર્પોરેટમાં જમ્પ. વોટ મેડ યુ ડુ ધેટ? મારે એમ હતું કશિશ કે લાઈફની બધી જર્ની આપણે એક્સપિરિયન્સ કરીએ. જેમ તમે કીધા, મારું સ્કૂલ એજ્યુકેશન દુબઈમાં થયો. હું ઇન્ડિયા આવ્યો એન્જિનિયરિંગ કરવા, પૂના યુનિવર્સિટીમાંથી મેં બીટેક કર્યો. ત્યાં યુનિવર્સિટીમાં હું પહેલાં આવ્યો, આઈ એમ અ ગોલ્ડ મેડલિસ્ટ. પછી યુપીએસસીમાં બી આઈ એમ અ ટોપ રેન્ક હોલ્ડર. પણ છતાં યુપીએસસી પછી મારી પોસ્ટિંગ એ લોકો આંદામાન નિકોબાર આઇલેન્ડમાં મારે કાર્ડર મળ્યો. સમહાવ ત્યારે હું 92ની વાત કરું છું. અમે વી કમ ફ્રોમ અ વેરી કોન્ઝર્વેટિવ ફેમિલી એન્ડ માય પેરેન્ટ્સ, એ લોકોને લાગ્યો કે હવે આ 22 વર્ષનો બાળક ક્યાં આંદામાન નિકોબાર આઇલેન્ડમાં, ઇવન ધો આઈ વિલ ગો ધેર એઝ અ ડિસ્ટ્રિક્ટ કલેક્ટર. તો મારે ત્યારે લાઈફમાં જેમ મેં કીધું, ડેસ્ટિની બધાની જુદી હોય. મેં હાર્વર્ડમાં અપ્લાય કર્યો તો મારો એડમિશન થઈ ગયો હાર્વર્ડ યુનિવર્સિટીમાં. એન્ડ માય ફેમિલી ફેલ્ટ કે આપણે હાર્વર્ડ માસ્ટર્સ માટે જઈએ. એન્ડ લાઈફને બીજો કંઈ મંજૂર હોય છે. માય મધર પાસ્ડ અવે. આઈ હેડ ટુ ગીવ અપ ઓલ માય પ્લાન્સ એન્ડ આઈ કેમ ઇન કોર્પોરેટ વર્લ્ડ બિકોઝ ઓફ માય એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડ. મેં મારી પહેલી જોબ હતી air conditioning company Carrierમાં, which had just come in India at that time in 94. And in fact, they were setting up the factory. So I got an opportunity to be with them from the very beginning. And ઘણા વર્ષ કેરિયરમાં કામ કર્યો ઇન્ડિયામાં. પછી સિંગાપુર ગયો, ત્યાં 1 વર્ષ હતો. તેની પછી હું કેરિયરનો ડિસ્ટ્રીબ્યુટર થઈ ગયો ઇન્ડિયા આવીને. એન્ડ મેં એક કંપની બિલ્ડ કરી પોતાની, જે એઝ એન એન્ટરપ્રેન્યોર આઈ બ્રોટ ઇટ ઇન 12 વર્ષમાં મેં 500 કરોડ ટર્નઓવર લઈ આવ્યો. અમારા 500થી વધારે એમ્પ્લોઈઝ હતા કંપનીમાં. એન્ડ અમે પેન ઇન્ડિયા હતા. મારી ગુજરાતમાં બી ઘણી ઓફિસીસ હતી, અહીંયા હઝીરા, જામનગર, ઘણા બધા પ્રોજેક્ટ અમે રિલાયન્સ, એસઆર, ઘણા પ્રોજેક્ટ કર્યા. તેની પછી મેં આ કંપનીને જોઈન્ટ વેન્ચર કર્યો. એન્ડ 3 વર્ષ હું એક ઓસ્ટ્રેલિયન કંપનીમાં એમડી તરીકે કામ કર્યો ઓસ્ટ્રેલિયામાં. ઇટ વોઝ કોલ્ડ નોર્ફોક ગ્રુપ. એન્ડ તેની ઉપરાંત મને મિસ્ટર ટાટાએ બોલાવ્યો કે આપણે એક નોન પ્રોફિટ સેટઅપ કરીએ, જેમાં ટાટા સાહેબનો પૂર્ણ સપોર્ટ હતો. એના વાઇસ ચેરમેન હતા ત્યારે રવિકાંત, જે ટાટા મોટરના એમડી હતા. એન્ડ એને મને ઘણો મેન્ટર કર્યો. એન્ડ મેં એક ગ્લોબલ નોન પ્રોફિટ બનાવી, જેનું નામ આજે બધાને ઇઝીલી યાદ હશે. ઇટ ઇઝ કોલ્ડ ઇનેક્ટસ. મેં એને 36 કન્ટ્રીઝમાં લઈ ગયો. મોર દેન 1700 યુનિવર્સિટી સાથે અમે પાર્ટનર કર્યા. એન્ડ તેની પછી મેં હેલ્થ કેરમાં આવી ગયો. અગેન ટાટા સાહેબે કીધું કે ઘણા એવા સ્ટેટ્સ છે, બિહાર, ઉત્તર પ્રદેશ, જ્યાં ઘણા લોકો બ્લાઇન્ડ હોય. એન્ડ સો આઈ વર્કડ ઇન હેલ્થ કેર ફોર 3 years with support of Tata Trust. And I think to answer your question, life is all about experiences. હમણાં હું હાઇકલ કંપનીમાં છું as head of corporate affairs. And Haikal, as you know, is a public listed company in chemical and pharma. And અમે લોકો એગ્રો, ક્રોપ પ્રોટેક્શન, ઘણા બિઝનેસીસમાં છે. પબ્લિક લિસ્ટેડ કંપની છે. સો this is again a very challenging thing, and I think મને એવું લાગે છે કે બધાની ડેસ્ટિની જુદી હોય છે.
બધાને એક્સપિરિયન્સીસ, દરેક એક્સપિરિયન્સીસ લઈએ, આ જ લાઈફ છે. એન્ડ આઈ થિંક આઈ ફર્મલી બિલીવ કે જે હોય છે એ આપણા માટે સારું હોય. બિલકુલ. રતન ટાટા સાથે આપે આટલો સમય પસાર કર્યો છે, એમના વિશે લોકોને પણ જાણવું હોય, એમને આર્ટિકલ્સ એમના વિશે વાંચ્યા હોય, બધેથી સાંભળ્યું હોય કે આવા છે, હી લવ્સ એનિમલ્સ, યુથ માટે ખાસ તે એક પ્રેરણારૂપી હસ્તી છે. એમની સાથે તમે એમના અનેક કિસ્સાઓ જે અમે વાંચ્યા હશે કે સાંભળ્યા હશે ને જીવ્યા છે, આપનો અનુભવ એમની સાથે. સો મિસ્ટર ટાટા એવા લીડર છે જેને he will sit with you and give you his ideas કે and then he will leave it to you કે તમે કેમ કરશો. He will not interfere or micromanage કે ભાઈ આમ કરો કે આમ નહીં કરો કે આવી રીતે કરવું જોઈએ. That is the beauty of his leadership. He will set a goal. So I still remember in 2011 में જ્યારે મિસ્ટર ટાટા એન્ડ મિસ્ટર રવિકાંત ત્યારે હતા વાઇસ ચેરમેન હતા, અમે મળ્યા તો એને મને એક જ વસ્તુ કીધી કે ફરહાન, આટલા બધા લોકો, યંગ લોકો કોલેજથી પાસ આઉટ થાય, દર વર્ષ 10 લાખ એન્જિનિયર થાય કોલેજમાંથી, એ લોકોને જોબ મળતા નથી. એન્ડ ઓન ધી અધર સાઇડ ટાટાના એટલા બધા કંપનીઝ છે, એન્ડ નોટ જસ્ટ ટાટા કે મહિન્દ્રા છે, ગોદરેજ છે, અમે લોકો બધા ટેલેન્ટ માટે રડીએ છીએ, અમને ટેલેન્ટ મળતો નથી. So where is the gap? And he says, I want you to do something to fill this gap. And he left it there. That's all. કેમ કરવું છે, કેવી રીતે કરવું જોઈએ, you figure it out. Now that is the beauty of a leader. And I think to a large extent I love the style of our Prime Minister also. મોદીજી બી એવા જ લીડર છે. He will set a vision કે ભાઈ આપણને એક 5 ટ્રિલિયન ઇકોનોમી થવાનું છે, કેવી રીતે કરવું, you business leaders figure out, or let the finance minister figure out the budget. He doesn't want to micromanage. He gives the vision, he supports you, he motivates you, and then it's up to you how you deliver. Decentralization and protsahan, in short. Absolutely. I think that is what a leader is supposed to do. Because Kashish, at the end of the day, leader no કામ શું હોય? Leaders are not micromanagers કે રોજ સવારે ફોન કરીને પૂછું ભાઈ આજે શું કરવું છે, એ તો આપણે વાણિયા જેવો બિઝનેસ થઈ જાય. Nobody wants to work for a company where a managing director will call you in the morning and say આજનો શું પ્રોગ્રામ છે ભાઈ, આજે શું કરવું છે, આજે કેટલા. So, you know, people want to be given freedom. And I think the younger generation, particularly the Gen Z and the millennium generation that is coming in, everybody says you give us a goal and you set your KPIs, which are key performance indicators, and then leave it to us. Of course, there are checks and balances as to how, whether you're on track. There is a review every quarter or every month, depending on the level of role તમે છો. And દરેક કંપનીમાં લેવલ પ્રમાણે આ checks and balances હોય છે. But I think leadership is all about giving that freedom to the next generation. આપે એક આર્ટિકલમાં હેડલાઇનમાં લખ્યું હતું, ડુ નોટ લિમિટ યોર ચેલેન્જીસ, ચેલેન્જ યોર લિમિટ્સ. આપની લાઈફ ખૂબ ચેલેન્જિંગ રહી, જેવી રીતના આપ કહી રહ્યા છો. બધાને સાંભળીને એવું લાગે કે આટલા બધા દેશ ટ્રાવેલ કર્યું છે, આટલી બધી કંપનીઓ સાથે કામ કર્યું છે, આટલો મોટો ટર્નઓવર છે, પણ ચેલેન્જીસ હશે. એન્ડ રાઇટ નાઉ આપ હાઇકલ લિમિટેડમાં છો. આપની જર્ની? તો મારી જર્ની મેં ઓલરેડી કીધી, બટ તમારો ક્વેશ્ચન છે આટલા માય એક્સપિરિયન્સ, આટલા કન્ટ્રીઝમાં મેં કામ કર્યું. સિંગાપોર આઈ વોઝ ધેર ઇન માય યંગ એજ, એન્ડ ત્યારે મેં એક વસ્તુ મને એમ લાગ્યો દેટ જે ટ્રસ્ટ ફેક્ટર છે ઇન્ડિયન લોકો ઉપર ઓછો હતો. એન્ડ I decided that we have to work on that. So wherever, whichever company or country I worked, મને એક જ હતો કે આપણા ઉપર ટ્રસ્ટ બનાવવું જરૂરી છે. એ જે ઇન્ટેગ્રિટી વર્ડ જે આપણે કહીએ, આઈ ડોન્ટ નો એને ગુજરાતીમાં શું કહીએ, બટ ઇન્ટેગ્રિટી બહુ જ જરૂરી હોય આપણા ઇન્ડિયન્સમાં. અમેરિકામાં આજે ઘણો ફરક પડી ગયો છે. ઘણા બધા ઇન્ડિયન લીડર્સ જે ગૂગલના CEO છે, and Twitter and all the CEOs, MasterCard and all. So people have realized that Indians are now trustworthy.
એન્ડ આઈ થિંક એ મને ફેક્ટર બહુ ઇમ્પોર્ટન્ટ લાગે છે. એટલા કન્ટ્રીઝમાં મેં કામ કર્યું ઇન્ક્લુડિંગ ઇન્ડિયા, એન્ડ એટલા કંપનીઝમાં મારી જર્ની થઈ છે. સો ફ્રોમ કેરિયર ટુ માય એન્ટરપ્રેન્યોરિયલ જર્ની, પછી મેં જોઈન્ટ વેન્ચર થયો નોર્ફોક જોડે, એ લોકો પછી મેં ઇનેક્ટસમાં પ્રેસિડેન્ટ CEO હતો 7 વર્ષ, પછી મેં હેલ્થકેર સેક્ટરમાં આઈ વોઝ રનિંગ એન આઈ હોસ્પિટલ વિથ સપોર્ટ ઓફ ટાટા ટ્રસ્ટ, ને તેની પછી મેં RPG ગ્રુપમાં બી હતો ફોર શોર્ટ વાઇલ, અને હમણાં હું હાઇકલમાં છું. સો મને એમ લાગે છે કે કઈ બી રોલમાં તમે રહો, જુનિયર, મિડલ મેનેજમેન્ટ કે સિનિયર રોલ, તમે પોતાની ટ્રસ્ટવર્ધીનેસ કમાવવું જોઈએ, ને તમારી ઇન્ટેગ્રિટી, વેધર યુ આર ઇન ઇન્ડિયા, વેધર યુ આર ઇન સિંગાપોર, ઓસ્ટ્રેલિયા, US, ઇટ ડઝન્ટ મેટર. મને લાગે છે કે આપણે આપણા પોતાની ઇન્ટેગ્રિટી ને આપણા ઓર્ગેનાઇઝેશનની ઇન્ટેગ્રિટી બનાવીએ. ધીસ ઇઝ એક્ઝેક્ટલી વોટ વી લર્ન ફ્રોમ ટાટા ગ્રુપ. આજે એટલો બધો પ્રોબ્લેમ્સ થાય છે, ઘણા કંપનીઓ, આઈ ડોન્ટ વોન્ટ ટુ નેમ ધેમ, કોઈ રિસર્ચ રિપોર્ટ આવે, કંપનીનું નામ ખરાબ થઈ જાય, પણ જો ટાટા ગ્રુપમાં ફરક ના પડે, કારણ કે એ લોકો શરૂઆતથી એક જ છે, ઇન્ટેગ્રિટીથી કામ કરવાનો, સહી કામ કરવાનું, ને આપણે શોર્ટકટ્સ નહીં લેવાના. એક્ઝેક્ટલી. આપ વડાપ્રધાન કાર્યાલયમાં પણ સલાહકાર છો. કોલ ઇટ ડિજિટલ લિટરસી, ફાઇનાન્શિયલ લિટરસી, સ્કિલ એન્ડ યુથ ડેવલપમેન્ટ. પહેલાં તો યુથ ઉપર જ મારે કહેવું છે, આપણે યુથ ઉપર ઘણી બધી વાત કરી. આજનું યુથ સ્કિલ વાઇઝ જે આપણે પહેલાં વાત કરી કે ક્યાંક ગેપ રહી જાય છે એમ્પ્લોયમેન્ટ વાઇઝ, અને ડિજિટલ લિટરસીમાં ખાસ ત્યારે મોસ્ટ ઓફ ધેમ આર વેસ્ટિંગ ધેર ટાઈમ ઓન સોશિયલ મીડિયા. ડિજિટલી પણ તમે જો તમારું પ્રોપર સમયનો સદુપયોગ કરીને કામ કરો ને તો એનાથી પણ ઘણો ગ્રોથ થઈ શકે. બટ એ રિયલ ડિજિટલ લિટરસી અકોર્ડિંગ ટુ યુ? સો મારે એમ લાગે છે કે ડિજિટલ લિટરસી આ એક બહુ મોટો શબ્દ છે. એવરીબડી ઇઝ ડિજિટલી લિટરેટ. ઇફ યુ રિયલી સી, આજે જેની હાથમાં મોબાઈલ ફોન હોય, એન્ડ ઇફ હી or she can type a message, an email, or do a bank account transaction, we will consider KMNS digitally literate છે. એની અંદર we have financial literacy, we have so many other forms. So, for example, I'm on the CII committee for financial literacy and digital literacy, and અમારો એક જ હતો કે આજે લોકો મોબાઈલ ફોન તો મોંઘો લઈએ ને એમાં પછી ફેસબુક જોયા કરે કે રીલ્સ જોયા કરે, બટ વી વોન્ટ ધેમ ટુ ગો વન સ્ટેપ ફર્ધર, કે ભાઈ તમે ટ્રાન્ઝેક્ટ બી એવી રીતે કરો કે ડિજિટલી કરો, તમે કમ્યુનિકેશનમાં બી ડિજિટલ લિટરસી યુઝ કરો. Instead of calling people, you can use maybe WhatsApp or emails or some other form of communication. So મને એમ લાગે છે કે and you know, I think rightly our Prime Minister has been focusing on youth literacy of you know, everyone. Like he started from Swachh Bharat and he has moved to literacy. Even youth is following the trend. જે ટ્રેન્ડ PM કહી રહ્યા છે, બધાને ગમે પણ છે ફોલો કરવું, બટ એટ ધ એન્ડ એક એવો પણ વર્ગ છે જે મીમ બનાવવામાં ટાઈમ પાસ કરી નાખે એ જ ટ્રેન્ડ ઉપર. જો 5 ઉંગલી બરાબર ન હોય, and you will always have some people who will એમને તમે શું કહેશો? મારે એમ છે કે ફાઇન, જે તમને ગમે છે એ કરો, બટ ડોન્ટ ઓવરડુ ઇટ. શું હોય કે મેં જોઉં છું યંગર જનરેશન ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ કલાકો એમાં ટાઈમ મૂકી દે છે. એન્ડ યુ નો, સમટાઈમ્સ આઈ ફીલ આપણે એક વખત પોઝ કરીને વિચાર કરવાનો, મારો 1 કલાક ગયો કે મારા 2 કલાક ગયો, મેં શું શીખ્યો? મેં કંઈ શીખ્યો કે મેં ખાલી એમ જ ટાઈમ પાસ કરતો હતો? સો આ પોઝ કરીને વિચાર પોતે કરવાનો, વિચ આઈ થિંક ઇઝ સેલ. 1 કલાક મેં હમણાં શું કર્યો કે હું આગળના 1 કલાક હવે શું કરવાનો છું? ચલો મારી પાસે કંઈ ન છે કરવા માટે, તો કેન આઈ વોચ સમથિંગ ઓન મેબી એન્વાયરમેન્ટ, ઓર કેન આઈ મેબી ગો ફોર અ વોક ઇન ધ ઇવનિંગ? તમને ફેસબુક કરવું છે, ફાઇન, બટ વોક કરતાં કરતાં બી તમે લોકો ઇન્સ્ટાગ્રામ કે તમે, સો તમારી વોક બી થઈ જાય, તમારો એક ફિઝિકલ ઇન્વોલ્વમેન્ટ બી થાય. And when you are walking, you are all the time looking around, you know, you're breathing in fresh air. I think તમારી હેલ્થ બી સારી રહેશે, તમારો ફોનમાં બી, and end of the day કમ્યુનિકેશનમાં કંઈ ને કંઈ નવો શીખવું જરૂરી છે. બજેટમાં પણ આપ કી સ્પીકર રહ્યા છો,
અત્યારનું બજેટ જે આ વર્ષે રજૂ થયું યુનિક હતું અને એકચ્યુઅલી અત્યારે લોકોનો પર્સપેક્ટિવ શું છે, દે આર ઓલવેઝ વેઇટિંગ ફોર પાર્ટ બી, કે બસ ઇન્કમ ટેક્સમાં શું ચેન્જ આવ્યો. અને એ ચેન્જ આવ્યો ને મેં નોટિસ કર્યું તો નિર્મલા સીતારમણે પણ એ જ કહ્યું કે હવે જેની સૌ કોઈ રાહ જોતા હતા એનો વારો છે. અને એ ચેન્જ આવ્યો એટલે લોકો ખૂબ ખુશ થયા. એવા ડિસ્કશન થયા, ઇકોનોમિક્સ એવું કહી રહ્યા છે કે કન્ઝમ્પશનમાં વધારો થશે, લાઇફસ્ટાઇલ બધું સુધરશે એવું કહે છે. વોટ ડુ યુ થિંક અબાઉટ બજેટ? જો બજેટ મેં પહેલાં બી કીધું, જ્યારે બજેટ આવ્યો ત્યારે બી કીધું ને દર વર્ષ હું કહું છું, બજેટ ઇઝ એ વન્સ ઇન અ યર એક્સરસાઇઝ એવરી ગવર્મેન્ટ હેઝ ટુ ડુ. એમાં તમે એક રેવન્યુ હોય, એમાં તમારું એક્સપેન્ડિચર હોય. હવે તમે ક્યાંકથી લેશો ને ક્યાંક આપશો, બેસિકલી ટૂંકમાં આ જ આપણે બજેટ કહીએ. હવે જ્યાંથી લેવું છે એ ટેક્સેશન છે ને જ્યાંથી આપશે બધા સબસિડી હોય કે અમુક છૂટ હોય. જેમ ફાર્માસ્યુટિકલ સેક્ટર વિચ આઈ રેપ્રેઝેન્ટ નાઉ, ઘણા બધા પ્રોડક્ટ્સ જે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી ઇમ્પોર્ટ કરે છે એમાં સરકારે ડ્યુટી માફ કરી દીધી. વેરી ગુડ, વેરી વેલકમ સ્ટેપ. ઇન્ડસ્ટ્રીને એવો લાગતો હતો કે આપણે થોડોક પ્રોડક્ટિવિટી લિંક્ડ ઇન્સેન્ટિવ મળવું જોઈએ, તો એને R&D માટે પ્રોવિઝન રાખી દીધું કે નહીં ભાઈ તમે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કરો, ખાલી પ્રોડક્શન ઉપર નહીં. કારણ કે ઇન્ડિયા એઝ અ કન્ટ્રી, ઇફ યુ રિયલી સી, આપણી પાસે ટેલેન્ટ છે, આપણી પાસે બધા રિસોર્સિસ છે, બટ ફોર સમ રીઝન આપણે આ જુગાડ મેન્ટેલિટીમાં અટકી ગયા છે. આપણે શું કરીએ, મોબાઈલ ફોન બનાવીએ, બધા સ્પેર પાર્ટ્સ આપણે ચાઇના, તાઇવાન, વિયેતનામથી મંગાવીને એસેમ્બલ કરીએ. Now I think rightly our finance minister and our prime minister says, look, now let's go to stage 2. Let us ourselves innovate, let us ourselves research, come up with something which is like self-charging mobile phone, or maybe mobile that can charge with solar energy. આવો કંઈ રિસર્ચ કરીને તમે ઇન્સેન્ટિવ લો ગવર્મેન્ટથી. ઇલેક્ટ્રિક વ્હીકલ ઓલરેડીમાં આપણે, બટ ટૂંકમાં ફ્રોમ અ બજેટ સ્ટેન્ડ પોઈન્ટ યુથને બધાને ઘણા ટેક્સમાં છૂટ આપી છે. યુથ એટલા માટે કહું છું કે આજે જેટલા લોકો આ 15 લાખની લિમિટમાં આવે, ટિપિકલી જે કોલેજથી નીકળે એ લોકો 5 to 15 લાખની રેન્જમાં શરૂઆતના વર્ષમાં એ લોકો આ સેલરીમાં હોય. હવે આ જનરેશનને આ બધા પેપર વર્કમાં ટાઈમ નથી. એ લોકોને લાગે કે ભાઈ શું LICમાં પૈસા મૂકવું કે હોમ લોન લઉં કે અહીંયા મને ટેક્સમાં છૂટ મળે, મને આ માથાકૂટ નહીં કરવું છે, મારો સીધો આટલો ટેક્સ છે. નાઉ ધીસ મોડલ કશિશ ઇઝ ધ સિંગાપોર મોડલ. સિંગાપોરમાં 15% ટેક્સ છે, તમે જે કમાઓ તમે 15% ગવર્મેન્ટને આપો ને તમે નીકળી જાઓ, which is a very good model. So I think India is slowly moving towards the westernized model. Of course, government can't overnight make a big change, and rightly they have done the structural change. ઘણા ટેક્સમાં છૂટ આપી છે, લોકોના હાથમાં પૈસા વધારે રહેશે. ઓફકોર્સ આમાં એક અઝમ્પશન છે કે જો લોકો પાસે પૈસા બચશે તો એ લોકો કન્ઝ્યુમ કરશે, કન્ઝમ્પશન વધશે. And I think that is what the government is now emphasizing, કે જેમ કન્ઝમ્પશન વધે એટલે ઇન્ડસ્ટ્રીને બી ફાયદો થાય. ઇન્ડિરેક્ટલી ગવર્મેન્ટને પણ એ રીતે ફાયદો જ છે, ટેક્સમાં ભલે થોડુંક નુકસાન કરી રહ્યા હોય એટલે સીધું ઇટ્સ અ સાયકલ. સો એ તો થવાનું જ છે, બીકોઝ ક્યાંક તો ગવર્મેન્ટને ટેક્સ તો આવવું જોઈએ. બટ I must say, I must compliment, GST has been a very big step in the right direction for our country, and this is what will help India become the 5 trillion economy or the 10 trillion economy that we are talking about by 2025. So clearly, yes, we are in the right direction. મને લાગે છે કે બધા સ્ટેપ્સ રાઈટ ડાયરેક્શનમાં છે. હવે થોડોક એક્ઝિક્યુશનમાં બી આપણે જોવું પડશે. ફરહાનજી, અદાણીનું જે થયું હમણાં બે એંગલથી જોઈએ છે. ઇધર ઇટ્સ અ સ્કેમ ઓર ઇન્ડિયા ઉપર ષડયંત્ર. શોર્ટમાં તમે શું કહો છો? I am not the right person to comment on a particular group. મને લાગે છે બધા Indian entrepreneurs, including Gautambai, they have done a lot of hard work and good work in building companies. આજે તમે જો એટલા બધા કંપની ગૌતમભાઈ બનાવ્યો, પોર્ટમાં છે,
એરપોર્ટ્સ છે, ઇલેક્ટ્રિસિટીમાં છે, એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. So clearly, they have done a lot of good things. I am not so worried about a research here and there. I think fundamentals બહુ જરૂરી જોઈએ છે, and they have that. So it's a temporary phase. એમાંથી It will pass out. Yeah. આજનું ભારત અનેક પડકારો છે, બટ ઇટ ઇઝ ગ્રોઈંગ એન્ડ ડેવલપિંગ. આજના નવા ભારતને આપ કેવી રીતના જોઈ રહ્યા છો? શોર્ટ. જો મને એવું લાગે છે that આજના ભારત, when I compare it to 30 years ago when I started my work life, ત્યારે મેં કહેતો તો અમારા તો ઘરે ફોન બી નહીં હતો. અમે લોકો તો ફોન ક્યાંક ગુજરાત કરવું હોય મુંબઈથી તો અમને ટ્રંક કોલ બુક કરવું પડે, પછી અમે ફોનની બાજુમાં બેસીએ, જ્યારે ટ્રંક કોલ લાગી જાય ત્યારે આપણે વાત કરશો. સો ફ્રોમ ધેર from Doordarshan to where we are today, where we have વેસ્ટર્ન કન્ટ્રી સાથે કમ્પેરિઝનમાં આપણે પાછળ છે, બીકોઝ વી આર ટ્રાઇંગ ટુ અડોપ્ટ ધેર થિંગ્સ. એ લોકો જે કરી રહ્યા છે એ પણ આપણે થોડું થોડું અડોપ્ટ કરવાની ટ્રાય કરી રહ્યા છે, પણ પાછળ છે. સો એકચ્યુઅલી શું કરવું છે? જો I don't think it is a race. It's not a race, પહેલા તો but- મને આ ક્લિયર કરવું જોઈએ. દરેક ઇકોનોમી ઇવોલ્વ થાય, જેમ આપણી ઇકોનોમી ઇવોલ્વ થાય છે એમ ચાઇનાની ઇવોલ્વ થાય છે, આપણી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી બનવાની તરફ આગળ which is we are number 4 in the world today. અને મને લાગે છે આઈ થિંક જો એક ઇકોનોમી બહુ જરૂરી છે કે એના ફંડામેન્ટલ સ્ટ્રોંગ હોવો જોઈએ. One of the main reason why economies like Sri Lanka or Pakistan have not been able to stand, imagine આપણે બંને સાથે ઇન્ડિયા અને પાકિસ્તાન ચાલુ કર્યા, આજે એ લોકો ક્યાં છે, આપણે ક્યાં છે. સો આઈ એમ નોટ લુકિંગ કે ભાઈ આપણે આ રેસમાં પાછળ છો કે આગળ છો, દેટ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ. આપણે શું કરી રહ્યા છે, આપણી ડાયરેક્શન કરેક્ટ છે, એ જરૂરી છે. એન્ડ ધ યુથ who is coming out of the college, is he or she feeling safe in doing business? They should feel like working in India and staying in India only. એ જો થોડું ઓછું છે. બધા કન્ટ્રીને પ્રોબ્લેમ થવાનો છે, બિકોઝ ગ્લોબલમાં ઇન્ફ્લેશન છે, ઇન્ટરેસ્ટ રેટ્સ વધી રહ્યા છે. તમે યુએસની વાત કરો, તમે યુકેની ઇકોનોમીની વાત કરો, આજે યુકેની ઇકોનોમી બહુ ખરાબ ફેઝથી જઈ રહી છે. બટ that does not mean that ત્યાંના જનરેશનના જે લોકો છે એ દોડીને ફ્રાન્સ ચાલ્યા જાય કે જર્મની ચાલી જાય કે યુએસ ચાલ્યા જાય. નો, the country has fundamentally the right values. Their economy is slowly coming back. મને લાગે છે ઇન્ડિયાની બી ઇકોનોમી is dependent on our internal consumption. Yes. And this is a lesson we all have to learn. જો ચાઇનાની ઇકોનોમી બહુ ફાસ્ટ ગ્રો કરી, બટ એ લોકોનું કન્ઝમ્પશન નહીં હતો, એ લોકો બધા એક્સપોર્ટના ઉપર નિર્ભર હતા, ને આજે એ લોકો તકલીફમાં આવી ગયા, કારણ કે જ્યારે કોવિડ આવ્યો એ લોકોના એક્સપોર્ટ્સ બંધ થઈ ગયા, એ લોકોના પ્રોડક્શન બંધ થઈ ગયો, લોકો જોબલેસ થઈ ગયા, એન્ડ ઓલ ધ પ્રોબ્લેમ્સ દેટ ધી ઇકોનોમી વેન્ટ થ્રુ, જે વી હેવ ટુ લર્ન. તો મને ક્યારેક લાગે છે આપણે કચવા જેવો ચાલવામાં વાંધો નથી, બટ વી આર ડુઈંગ ગુડ. આપણી ડાયરેક્શન સહી હોય. ડાયરેક્શન સાચી છે. બિલકુલ બિલકુલ. થેન્ક યુ સો મચ ફરહાનજી, આપ અમારી સાથે જોડાયા, ગુજરાત ફર્સ્ટ સાથે એટલી રસપ્રદ વાત કરી. ફરહાનજીની સિદ્ધિઓ વિશે જાણ્યું, એમની સફર વિશે જાણ્યું, તેમના મંતવ્યો જાણ્યા, અને જેવી રીતે તેઓ કહી રહ્યા છે કે ભારત રાઈટ ડિરેક્શનમાં છે. આશા રાખી છે આગળ ઘણી બધી સિદ્ધિ ભારત પણ કરે. અને જનમંચમાં આજે બસ આટલું જ. ફરી મળીશું નવી એક હસ્તી સાથે, એમની સિદ્ધિઓ સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર. બસ હું આજ શોધી રહ્યો હતો મારા બિઝનેસ